પેલા એવું હતું સિલેક્ટેડ કરવા છે, બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે. પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ટોકા છકા મારવા દો યાર. બાબડે બળ ઓછું લાલ ઋતબો વિરાસતમાં મળ્યો, મારી વાતો વેર ઝેરવાડી ના વટ મોડો રાખ્યો, તારી અડવાડી પોલીસી